વુમન સેફ્ટી અવેરનેસ પ્રોગ્રામ યોજાયો। શિવાજીનગર દૂધસાગર રોડમાં સાંજે યોજાયો, જેમાં શ્રી શક્તિ એજ્યુકેશન ટ્રસ્ટ રાજકોટના ભગવતીબેન વાઘેલા તથા સમાજ સેવા કેન્દ્રના અને પોલીસ સમન્વય ટીમના સોનલબેન ડાંગરિયાએ શિવાજીનગરના બહેનોને જાગૃત કરી અત્યારના સમયમાં થતા બહેનો પર અત્યાચાર, છેડતી, શોષણને અટકાવવા માટે આ ખાસ પહેલ આ બંને બહેનો દ્વારા રાજકોટમાં શરૂ કરેલ છે। રાજકોટના અલગ અલગ વિસ્તારમાં બહેનોમાં જાગૃતતા લાવવી એ જ ખાસ ધ્યેય રાખવાનું જણાવ્યું હતું અને માર્ગદર્શન આપ્યું હતું। કોવિડ-19 સમય દરમિયાન સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક ધ્યાનમાં રાખી પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો। રિપોર્ટ પંકજ ડાભી।